નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? તો વાંધો નહીં. ભૌતિક વિજ્ઞાન વિષયના પ્રકરણ નંબર 1, જેમનું નામ છે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, એમના લેક્ચર નંબર 8માં આપણે મળીએ છીએ. અહીંયા જે ચેપ્ટર લેક્ચર નંબર 7ના જે MCQ છે એના આન્સર લખેલા છે, મેં તમને હોમવર્કમાં આપ્યા હતા. એમાં આપણે ખાસ વિદ્યાર્થી મિત્રો કે વિદ્યુતીય બળ અને વજન બળ, જેને આપણે MG કહીએ છીએ, આ બંને સમાન હોય એવો એક દાખલો હતો. અહીંયા આપણે વિદ્યુતભાર આમ લખી શકીએ, વિદ્યુતીય બળ R² = MG. એમાં તમને M બરાબર આપી દીધું હતું, 10 ગ્રામ, એને કિલોગ્રામમાં કન્વર્ટ કરી નાખવાના. ઘણી વખત એમ કહીએ કે ભાઈ ઇલેક્ટ્રોન જેટલું દળ ધરાવતો અથવા તો ઇલેક્ટ્રોન જે છે એના વજન બળ અને બે ઇલેક્ટ્રોન વચ્ચે લાગતું વિદ્યુતીય બળ, એ એકમાંના વજન બળ જેટલું છે ઇલેક્ટ્રોન અથવા પ્રોટોન, તો એ દળ તમારે ઇલેક્ટ્રોન કે પ્રોટોનનું લેવું પડે, બરાબર. પછી બીજો એક દાખલો હતો, એમાં વિદ્યુત ભારમાં ઉમેરો કરવાનો હતો. એમાં જે રકમ હતી એમાં આપણે 2 કુલમ અને 4 કુલમમાં -4 કુલમ ઉમેરવાનું કહ્યું હતું, તો નવું બળ તો 0 થઈ જશે. એટલે બાય મિસ્ટેક એમાં અહીંયા તમે 6 કુલમ રાખો ને તો તમારો આન્સર જે છે એ 4 ન્યૂટન આવી જશે, બરાબર. પછી એક હતું 2 આલ્ફા કણ વચ્ચે લાગતું વિદ્યુતીય બળ, અમુક અંતર તમને આપ્યું હતું. તો આલ્ફા કણનો વિજભાર મેં તમને કહી દીધો હતો કે Q1 = Q2 = 2E, પછી અંતર આપ્યું એના ઉપરથી વિદ્યુતીય બળ તમને મળી જાય, બરાબર ને. ચાલો બીજું, આપણે કુલમનો નિયમ અદિશ સ્વરૂપે જોયો તો બે વિદ્યુત ભારો વચ્ચે કેવા, તો કે બિંદુવત, એમની વચ્ચે લાગતું વિદ્યુત બળ એ બે વિદ્યુત ભારોના મૂલ્યના ગુણાકારના સમપ્રમાણમાં અને એમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ જ કુલમનો નિયમ જો આપણે સદિશ સ્વરૂપે લખવો હોય તો આ બે વિજભારો હતા Q1 અને Q2, આ કોઈ એક બિંદુના સંદર્ભમાં એના સ્થાન સદિશ આપણે લીધા હતા R1 અને R2. એમાં જો આપણે આમ લઈએ તો આ સ્થાન સદિશ થઈ ગયો R21, અને આમ લઈએ તો આ થઈ ગયો R12. તો સદિશ સ્વરૂપે બળ લખવું હોય તો બીજા ઉપર પેલા વડે લાગતું બળ બરાબર K Q1 Q2, બીજા ઉપર પેલા વડે એટલે 2 1² અહીંયા એકમ સદિશ લખવાનું છે, બરાબર. આ એકમ સદિશ જો હું 1 2 લખું તો માઇનસ થશે, 2 1 લખું તો અહીંયા ફરી જશે. આ એકમ સદિશ 1 2 લખું તો દિશા માત્ર બદલાઈ ગઈ. એટલે આપણે એમ કીધું હતું કે F21 = -F12. આ કુલમનો નિયમ સદિશ સ્વરૂપે જોયો હતો. આ નિયમ મુજબ ખરેખર બે વિદ્યુત ભારો, બે બિંદુવત વિદ્યુત ભાર માટે સાચો છે. એટલે કે આ નિયમને આપણે કીધું હતું 2 બોડી ફોર્સ છે, પરંતુ આ કુલમનો નિયમ તો બે બિંદુવત વિદ્યુત ભારો માટે સાચો છે, પરંતુ વિદ્યુત ભારોનું તંત્ર હોય તો શું કરવું? વિદ્યુત ભારોનું તંત્ર હોય તો કઈ રીતે વર્ક કરશે એ આપણે ચર્ચા કરવાની છે. એ પહેલા આપણે એવું એક ઉદાહરણ દ્વારા બીજું સમજીએ કે માનો કે આ વિદ્યુત ભાર 2 હતા, એની જગ્યાએ 3 હોય તો શું થાય? Q1 Q2 અને Q3, ધારો કે 3 વિદ્યુત ભારો છે, આનું તંત્ર લેવું છે. તો એ તંત્ર માટે જે આપણે સિદ્ધાંત લાગુ કરશું એ છે સંપાતપણાનો સિદ્ધાંત, એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે, બરાબર. તો ધારો કે 3 વીજભારનું તંત્ર હોય, આ તંત્રને હું એક દ્વિપરિમાણમાં વિચારી લઉં કે આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે, સમતલની અંદર 3 વિદ્યુત ભારો ક્યાંક છે. તો આ વિદ્યુત ભાર જે છે એનો સ્થાન સદિશ R1 છે, આ વિદ્યુત ભારનો સ્થાન સદિશ R2 છે, આ વિદ્યુત ભારનો સ્થાન સદિશ R3 છે. આપણે સમજવો છે સંપાતપણાનો સિદ્ધાંત, સુપરપોઝિશન પ્રિન્સિપલ. આ સંપાતપણાનો સિદ્ધાંત બાળકો તમે 11th ની અંદર ભણી ગયા છો, તરંગ ચેપ્ટરની અંદર આવતું હતું કે માધ્યમમાં રહેલો કોઈ કણ જ્યારે
बे के बे करता वधारे तरंगोनी असर हेठळ आवे त्यारे ई कणनुं परिणामी स्थानांतर दरेक तरंग वडे उद्भवता स्वतंत्र स्थानांतरना सदिश सरवाळा जेटलुं होय छे। એટલે આ એક કણ હોય, અહીંથી આમ શૃંગ આવતું હોય, અહીંથી આમ આવે છે, માનો કે અહીંથી આમ ગર્ત અહીંયા ભેગું થાય છે, આનું શૃંગ આવે, આનો કંપવિસ્તાર 4 સેન્ટીમીટર હોય, આનો કંપવિસ્તાર 3 સેન્ટીમીટર ગર્ત છે, એટલે અહીંયા જ્યારે ભેગા થાય ત્યારે પરિણામી એનો જે કંપવિસ્તાર 4 - 3 એટલે 1 વધશે। એની જગ્યાએ જો અહીંથી આમ 5 સેન્ટીમીટરનું શૃંગ જતું હોય, અહીંથી 5 સેન્ટીમીટરનું ગર્ત આવે, બે અહીં ભેગા થાય તો પરિણામી કંપવિસ્તાર 0 થઈ જાય, તો આ દોરી સીધી થઈ જાય। આવું આપણે 11th માં ભણી ગયા હતા। તો અહીંયા સુપરપોઝિશન પ્રિન્સિપલ સંપાતપણાનો સિદ્ધાંત ક્યારે લાગુ પાડવાનો, કે જ્યારે વિદ્યુત ભાર બે કરતા વધારે હોય ત્યારે, અથવા તો વિદ્યુત ભારનું તંત્ર હોય ત્યારે તમે સંપાતપણાનો સિદ્ધાંત લાગુ પાડી શકો। એ શું કહેવા માગે છે, તો કે માનો કે 3 વીજભારનું તંત્ર લઉં, એમાંથી કોઈ એક વિદ્યુત ભાર ઉપર Q2 ઉપર લાગતું બળ F2 શોધવું છે। F2 એટલે Q2 પર લાગતું વિદ્યુત બળ એ આપણે મેળવવું છે। તો 3 વીજભારનું તંત્ર છે, તો આ વીજભાર માનો કે ધન જ છે, એટલે આની ઉપર આમ બળ લગાડશે, જોજો આ બળ થયું, આ થઈ ગયું બીજા ઉપર પેલા વડે, અને આ ત્રીજો વીજભાર આની ઉપર આમ બળ લગાડશે, અને આ જે બળ લઈ ગયું બીજા ઉપર ત્રીજા વડે, સમજો બરાબર, અભા કરશે બળ લઈ ગયું। તો ખરેખર આ જે બળ હતું એ F21 હતું, જોજો, અને આ કયું હતું, તો આ હતું F23, તો આનું પરિણામ આમ હશે, અને આ લાગ્યું ખરેખર F2 ઉપર કુલ બળ, એ પરિણામે આપણને સબાચકોના નિયમથી મળી જાય સદિશનું, આમ મળી ગયું, આ પરિણામી બળ થઈ ગયું। એટલે ખરેખર આ F2 છે એ કોનો કોનો સરવાળો છે, તો કે બીજા ઉપર પહેલા વડે મળતું સદિશ બળ વત્તા બીજા ઉપર ત્રીજા વડે મળતું, આનો સરવાળો છે। આ થઈ ગયો સંપાતપણાનો સિદ્ધાંત। શું કહે છે, કે જ્યારે વિદ્યુત ભારોના તંત્રમાં કોઈ વિદ્યુત ભાર પર લાગતું બળ મેળવવું હોય ત્યારે સંપાતપણાનો સિદ્ધાંત લાગુ પડે। ઘણા બધા વિદ્યુત ભારોનું તંત્ર હોય ત્યારે કોઈ એક વિજય પર લાગતું બળ શોધવું હોય તો સંપાતપણાનો સિદ્ધાંત કઈ રીતે લાગુ પાડી શકાય, તો કે ત્યારે સંપાતપણાનો સિદ્ધાંત એમ કહે કે જ્યારે બે કે બે કરતા વધારે વિદ્યુત ભારો હોય ત્યારે કોઈ પણ વિદ્યુત ભાર પર લાગતું બળ કેટલું હોય, લાગતું બળ એ દરેક વિદ્યુત ભાર વડે લાગતા સ્વતંત્ર વિદ્યુત બળના સદિશ સરવાળા જેટલું હોય છે। પેલા તો ક્યારે લાગુ પડે આ સિદ્ધાંત સંપાતપણાનો સિદ્ધાંત, તો કે જ્યારે વિદ્યુત ભારનું તંત્ર હોય ત્યારે, અને તંત્રમાં કોઈ સ્પેસિફિક વિદ્યુત ભાર ઉપર લાગતું બળ શોધવું હોય, તો ધારો કે અહીંયા આપણે Q2 ઉપર લાગતું બળ F2 મેળવવું હતું, તો એ ક્યુ થયું, તો કે F2 ઉપર દરેક વિદ્યુત ભાર વડે લાગતા સ્વતંત્ર, તો આ વિદ્યુત ભાર ઉપર આના વડે લાગતું બળ આ, અને આ વિદ્યુત ભાર ઉપર આના વડે લાગતું બળ આ, એના સદિશ સરવાળા જેટલું હોય છે। તો હમણાં જ આપણે જોઈ ગયા, તો કે મારે F21 લખવું હોય તો હું કેમ લખી શકું, તો કે F21 ઇઝ ઇક્વલ ટુ કે પેલો વીજભાર Q2 કેના વડે લાગે, Q1 વડે, છેદમાં R21 નો સ્ક્વેર, અને અહીંયા લખવાનું R12 નો એકમ સદિશ। તો R12 નો એકમ સદિશ એટલે શું થાય ભાઈ, તો કે આ એકમ સદિશ કયો થશે, R21 થશે, સોરી 21 આવશે ને, તો R21 એટલે R2 - R1 એના છેદમાં એનું મૂલ્ય, કોઈ પણ એકમ સદિશ એટલે શું, એ સદિશ છેદમાં એનું મૂલ્ય, તો તમને આ F21 મળ્યું,
तथा एफ टू थ्री केटलू थाशे आना वड़े लागी तो के क्यू टू क्यू थ्री अहीं शू लखशू आर टू थ्री नो स्क्वेर अहीं शू आवशे आर टू थ्री नो एकम सदिश। तो आ वात तो खाली केनी थई हजी बे वीजभारो त्रण वीजभारो थी बनेलू तंत्र एमां कोई एक विद्युत भार उपर लागतुं बल। मानो के आमां तमने एम थाय सर आपणे आनी उपर लागतुं बल शोधवुं तो मळी शके, कई रीते मळी शके? तो आपणे लखवानुं एफ थ्री नुं बल, तो थ्री उपर केना वड़े पहेला वड़े वत्ता त्रीजा उपर बीजा वड़े। હવે આ બીજો આવી ગયો, ત્રીજો આવી ગયો, હવે એમ થાય કે આ બીજા ઉપર શોધ્યું, આ ત્રીજા ઉપર શોધ્યું, એમ થાય પહેલાં ઉપર શોધવું, તો એફ વન ઇઝ ઇક્વલ ટુ એક ઉપર બીજા વડે વત્તા એક ઉપર ત્રીજા વડે। હવે માનો કે મારે ત્રીજાનું જોતું હોય તો આ આંબળ લગાડશે, જોજો આ પહેલો આંબળ લગાડશે એટલે આ બળ થયું ત્રીજા ઉપર પહેલાં વડે, પછી બીજો આંબ લગાડશે આ થયું ત્રીજા ઉપર બીજા વડે, અને આ એનું પરિણામ આ ખરેખર એફ થ્રી થયું। હજી માનો કે વનનું આપણે જોતું હોય, જોજો તો વનનું કેમ થશે ભાઈ, તો વનની અંદર આ ટુ આમ લગાડશે એટલે આ વન ઉપર ટુ વડે થઈ ગયું, અને થ્રી આમ લગાડશે આ વન ઉપર થ્રી વડે, પરિણામ આ મળ્યું એટલે આ બળ કયું મળ્યું એફ વન, આ કયું મળ્યું એફ, આ બેનું પરિણામ આ મળ્યું ને દોઈ રૂજાર્યું આ એફ ટુ, અને આ કયું મળી ગયું આ પરિણામ એફ થ્રી। એટલે સંપાતપણાનો સિદ્ધાંત ક્યારે લાગુ પાડી શકાય, તો કે જ્યારે વિદ્યુતભારનું તંત્ર હોય, ઘણા બધા વિદ્યુતભારો હોય એમાં કોઈ એક વિદ્યુતભાર ઉપર લાગતું બળ શોધવું હોય ને તો એ કેમ મેળવીએ ગાય, તો કે દરેક વિદ્યુતભાર વડે લાગતા વિદ્યુત બળનો સદિશ સરવાળો કરવાનો, કારણ કે કોઈ આકર્ષી હશે કોઈ અપાકર્ષ, જરૂરી નથી બધા વિદ્યુતભારો ધન જ હોય કે બધા ઋણ જ હોય, પાંચ ધન હોય ચાર ઋણ હોય તો પાંચનું અપાકર્ષી બળ લાગશે ચારનું આકર્ષી બળ લાગશે, આકર્ષી બળ ઋણ હશે અપાકર્ષી બળ હંમેશા ધન હશે। ક્લિયર થઈ ગયું? તો આ થયો સંપાતપણાનો સિદ્ધાંત। હવે એન કણોના બનેલા તંત્ર માટે આપણે સૂત્ર તારવવાનું છે, એટલું જોઈ લઈએ। ચાલો આપણે હવે એન કણોના બનેલા તંત્ર માટે સંપાતપણાના સિદ્ધાંતની વાત કરવી છે, તો અહીંયા આપણે સંપાતપણાનો સિદ્ધાંત સુપરપોઝિશન પ્રિન્સિપલ એન કણોના બનેલા તંત્ર માટે લાગુ પાડવાનો છે। તો અહીંયા આપણે એવી કલ્પના કરી લઈએ, ચાલો કે ભાઈ આ એક્સ અક્ષ છે અને આ વાય અક્ષ છે, બરાબર, આમાં એન કણોનું બનેલું તંત્ર છે। ધારો કે અહીંયા એક વીજભાર છે ક્યુ વન છે, અહીંયા ક્યુ ટુ છે, અહીંયા ક્યુ થ્રી છે, અહીંયા ક્યુ ફોર છે, અહીંયા ક્યુ ફાઇવ છે, અપ ટુ અહીંયા ક્યુ એનમો વિદ્યુત ભાર છે। તો આ દરેક કણના સ્થાન સદિશ આપણે લખવા હોય તો લખી શકીએ, દાખલા તરીકે આને હું લખું છું સ્થાન સદિશ આર વન, આર વન આ સ્થાન સદિશ આપણે લખીએ છીએ આર ટુ, આ સ્થાન સદિશ હું લખું છું આર એન, બરાબર, આ સ્થાન સદિશ આપણે લખીએ છીએ આર ફોર, આ સ્થાન સદિશ લખીએ છીએ આર થ્રી, અને આ સ્થાન સદિશ લખું છું આર ફાઈવ। આમ તમે જોવા જાઓ બાળકો તો ખરેખર આ એન વિદ્યુત ભારોના બનેલું તંત્ર છે, કેટલા એન પર દર્શાવ્યા છે, કેટલા આપણે અહીંયા એક બે ત્રણ ચાર પાંચ અને એનમો વિદ્યુત ભાર, તો અહીંયા આપણે આ વિદ્યુત ભાર ઉપર લાગતા બળની વાત કરવી છે। તો સંપાતપણાનો સિદ્ધાંત શું કહે છે કે કોઈ એક વિદ્યુત ભાર ઉપર લાગતું બળ કેટલું હોય, તો કે બરાબર પેલા ઉપર બીજા વડે, આપણે પેલા ઉપર શોધવું છે, પેલા ઉપર ત્રીજા વડે, પેલા ઉપર ચોથા વડે, પેલા ઉપર પાંચમા વડે, પ્લસ અપ ટુ પેલા ઉપર એનમાં કણ વડે લાગતું બળ, આ સંપાતપણાના સિદ્ધાંત મુજબ મળે। તો હવે આની ઉપર લાગતું બળ શોધવું છે એટલે આની ઉપર આમ બળ લગાડશે ભાઈ, જામ આ લાગ્યું પહેલાં ઉપર બીજા વડે, પછી તો કે આ ત્રીજો કણ છે આમ લગાડશે, આ થયું પહેલાં ઉપર ત્રીજા વડે, આ પાંચમો કણ આમ લગાડશે, જોજો બધાયનું બળ આ પહેલાં ઉપર પાંચમા વડે, આ બીજો કણ આમ લગાડશે, સોરી આ એનમો કણ,
આ પહેલાં ઉપર એનમાં કણ વળે, આ ચોથાનું આમ આવશે, પહેલાં ઉપર ચોથા વળે. તો આ બધાય કણોનું જે છે સ્વતંત્ર બળ આપણને મળ્યું એટલું એક ઉપર લાગે. તો હવે પરિણામી ગણવું હોય તો હું પહેલાં કયું ગણીશ? તો કંઈ કુલમના નિયમ મુજબ, કુલમ્બના નિયમ મુજબ સૂત્ર સદી સ્વરૂપનું શું હતું? તો કુલમ્બના નિયમ મુજબ પહેલાં એફ વન પર બીજા વડે લાગતું બળ મેળવું, તો કે ક્યુ વન ક્યુ ટુ બીજા ઉપર પહેલાં વડે, એટલે અહીંયા આર વન ટુ લખશું સ્થાન સદીશ, આર વન ટુ સોરી આર વન ટુનો સ્ક્વેર, અને અહીંયા લખશું આર વન ટુ એકમ સદીશ. પછી તો કે પહેલાં ઉપર ત્રીજા વડે, તો કે ક્યુ વન ક્યુ થ્રી આર વન થ્રીનો સ્ક્વેર આર વન થ્રીનો એકમ સદીશ. એ જ રીતે પહેલાં ઉપર ચોથા વડે, તો કે કે ક્યુ વન ક્યુ ફોર આર વન ફોરનો સ્ક્વેર આર વન ફોરનો એકમ સદીશ. પછી તો કે પહેલાં ઉપર પાંચમા વડે, કે ક્યુ વન ક્યુ ફાઈવ આર વન ફાઈવનો સ્ક્વેર આર વન ફાઈવનો એકમ સદીશ. પહેલાં ઉપર એનમાં કણ વડે, તો કે ક્યુ વન ક્યુ એન આર વન એનનો સ્ક્વેર આર વન એનનો એકમ સદીશ. બરાબર. હવે એ બધાનો આપણે અહીંયા સરવાળો કરવાનો, બીજું કાંઈ કરવાનું નથી. તો અહીંયા એફ વન પહેલાં ઉપર લાગતું બળ કેટલું થશે? તો કે ક્યુ વન જે લખ્યું પહેલાંનું, ક્યુ ટુ એના છેદમાં આર વન ટુનો સ્ક્વેર આર વન ટુનો એકમ સદીશ પ્લસ બીજાનું છેલ્લાનું લખી નાખું, ક્યુ વન ક્યુ એન આર વન એનનો સ્ક્વેર આર વન એન એકમ સદીશ. તો આ પહેલાં ઉપર લાગતું કુલ બળ થયું ઇઝ ઇક્વલ ટુ કે કોમન કાઢ લો ને ક્યુ વન કોમન કાઢ લો, એટલે અહીં શું વધશે? ક્યુ ટુ એ દિશાનો એકમ સદીશ છેદમાં આર વનનો સ્ક્વેર પ્લસ અહીંયા ત્રીજાનું શું થાય? ક્યુ થ્રી આર વન થ્રીનો એકમ સદીશ એના છેદમાં આર વન થ્રીનો સ્ક્વેર અપ ટુ એનમાંનો ક્યુ એન આર વન એનનો એકમ સદીશ એના છેદમાં આર વન એનનો સ્ક્વેર. રેડી? આવું મળ્યું. ઓકે. તો આ પહેલા કણની જગ્યાએ મેં બીજો લીધો હોય તો હાલત, ત્રીજો લીધો હોય તો હાલત, ચોથો લીધો હોય તો હાલત, ગમે એ કણ લઈ શકત. તો એ જેની ઉપર બળ શોધવું છે એને આપણે આઈમો કણ નામ આપી દઈએ. આઈમો કણ, તો એ કણ ઉપર લાગતા બળને એફ આઈ કહી દઈએ. જોજો, ઇઝ ઇક્વલ ટુ કે કોમન છે, ક્યુ આઈ કોમન છે. આઈ એટલે જેટલામાં કણ ઉપર બળ લગાડો છો એ. અહીંયા મૂકી દઉં સિગ્મા આઈ બરાબર વન થી એન, જ્યાં આઈ અથવા તો હું લખું જે લખી નાખું, બરાબર સમજો, એટલે જે આર નોટ ઇઝ ઇક્વલ ટુ આઈ. અહીં ગમે હાલે આ જે એકથી શરૂ કરીને એન સુધી છે, પણ જે બરાબર શું નથી? તો કે આઈ નથી. આઈ એટલે જે કણ ઉપર બળ, અહીં માનો કે પહેલાંને બદલે મેં પાંચમા ઉપર લીધું હોત તો અહીં પાંચ આવત. તો અહીંયા જે ગણતરી કરશું ત્યારે જે બરાબર વન લેશું, ટુ લેશું, થ્રી લેશું, ફોર લેશું, ફાઈવ નહીં લઈએ. તો વન ટુ એન, પછી આ ક્યુ ટુ ક્યુ થ્રી, એટલે અહીંયા હું લખું ક્યુ જે, જોજો જેની કિંમત મૂકતી જવાની, એક નથી બાકી બધું છે. અહીંયા છેદમાં આર, હવે એક તો ફિક્સ છે, એટલે એક અહીં કોણ છે? તો કે આઈ, અને ટુ થ્રી ફોર કોણ છે? જે, એનો સ્ક્વેર અહીંયા આર આઈ જે એનો એકમ સદીશ. આ થઈ ગયું કુલમ્બના નિયમ ઉપરથી સંપાતપણાના સિદ્ધાંતનું વ્યાપક સ્વરૂપ. જોજો, તમે શોર્ટમાં વિચારશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેમ થાય એ. સમજાણું? હવે માનો કે ત્રણ વીજભારનું તંત્ર લ્યો, વન ટુ થ્રી, અને એમાં ત્રીજા ઉપર લાગતું બળ શોધવું આપણે અખતરો કરી હાલો. આ સૂત્રમાં કિંમત મૂકી ત્રીજા ઉપર લાગતું બળ, એટલે કેટલાનું તંત્ર થયું? ત્રણનું. તો ત્રીજા ઉપર લાગતું બળ શોધવાનું છે, જેની ઉપર બળ લાગી આ, એટલે એફ થ્રી આવશે. પછી તો કે કેમ અહીંયા ક્યુ થ્રી, પહેલાં અહીંયા મૂકવાનું એક બે ત્રણનું તંત્ર છે, વન ટુ અને ત્રણ કણોનું. તો ત્રીજા ઉપર લાગતું બળ શું? તો બે વડે લાગશે, તો જે બરાબર વન મૂકવાનું, આની અંદર ગુણી નાખું, અને અહીંયા આર આ એટલે થ્રી, વનનો સ્ક્વેર અહીંયા થ્રી વનનો એકમ સદીશ પ્લસ,
હજી આઈ બરાબર વન પછી ટુ મૂકશું એટલે કે આ થ્રી એમનો અહીંયા ટુ, અહીંયા આવશે આર થ્રી ટુ નો સ્ક્વેર, અહીંયા આર થ્રી ટુ નો એકમ સદિશ પૂરું થઈ ગયું. ત્રીજાનું તો આવશે નહીં, બસ આ બેનો સીધો સદિશ સરવાળો મળી ગયો. એટલું સમજાણું બાળકો? તો આ થયો સંપાતપણાનો સિદ્ધાંત. કેને માટે? એન કોણોના બનેલા તંત્ર માટે. ક્લિયર? તો હવે આમાં બીજો એક સરસ મજાનો સિદ્ધાંત આપણે ઓલો લાગુ પાડી શકે, સમાંતર બાજુ ચતુષ્કોણ માટે. માનો કે આમ બે બળ છે, એક બળ આમ હોય ધારો કે, અને બીજું બળ આમ હોય, અને બે બળ વચ્ચેનો ખૂણો ધારો કે 60 અંશનો છે. તો ધારો કે આ બળ એફ વન છે, આ બળ એફ ટુ છે. તો આ બે વચ્ચેનું પરિણામી બળ લખવું હોય તો સીધું લખી શકો, એફ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ આ એફ વનનો સ્ક્વેર પ્લસ એફ ટુનો સ્ક્વેર પ્લસ ટુ એફ વન એફ ટુ કોસ થીટા. હવે તમને હું એમ કહું કે એફ વન બરાબર 10 ન્યૂટન છે, એફ ટુ બરાબર 6 ન્યૂટન છે, તો સીધું પરિણામી બળ મળી જાય. કેમ મળશે? આ એફ એફ એટલે કેટલાનો વર્ગ? 10નો વર્ગ એટલે 100, એફ ટુ એટલે 6નો વર્ગ એટલે 36, વત્તા 2 એફ વન 10, એફ ટુ 6, અને કોસ 60. તો કોસ 60ની કિંમત કેટલી થાય? 37 બરાબર 37ની કિંમત 1 હાફ. આ બે કેન્સલ, એનું સાદુરૂપ આપો એટલો જવાબ 100 વત્તા 36 એટલે 136 વત્તા 60 કેટલું થયું? 196 એટલે કેટલું થશે? વર્ગમૂળ કાઢ નાખો એનું, બરાબર. આ મૂલ્ય તમને મળી ગયું એફનું મૂલ્ય, એફ ઇઝ ઇક્વલ ટુ 196 વર્ગમૂળમાં લગભગ કેટલું આવ્યું? 14 ન્યૂટન. સમજાણું? 60 અંશનો ખૂણો હોય બે બળો વચ્ચે, અને એમનું પરિણામી બળ જો તમને શોધવાનું કહે તો તમને એનું પરિણામી બળ કેટલું મળે? 14 ન્યૂટન મળે. એ આપણે બધું સદિશમાં સમજ્યા છીએ. આનું મહત્તમ બળ કેટલું થાય? તો કે 10 ને 6નો સરવાળો થાય ને એટલું 16 ન્યૂટન થાય. આ 10 ન્યૂટન ને 6 ન્યૂટન મેક્સિમમ કેટલું થાય? 16 થાય. 60 અંશનો ખૂણો હોય તો કેટલું મળ્યું? 14 ન્યૂટન. હજી જેમ ખૂણો નાનો થતો જાય નાનો થતો જાય નાનો થાય, કિંમતમાં ફેરફાર થતો જાય, તો બળ વધતું જાય વધતું જાય, વધીને કેટલું થાય? અને ઓછામાં ઓછું કેટલું થાય? બે બળ વચ્ચેનો ખૂણો એવો કેવો હોવો જોઈએ બળ ન્યૂનતમ થાય? તો 180નો. 180નો ખૂણો હોય ત્યારે બળ કેટલું થવું જોઈએ? 10માંથી 6 જાય એટલું થવું જોઈએ, 4 ન્યૂટન. અહીંયા કિંમત મૂકો તો એથી જાય કોસ 180 એટલે કોસ પાઈની કિંમત -1 થાય, એટલે આ બળ માઇનસ થઈ જાય. એટલે 2 ને 10 20, 120 આમાંથી માઇનસ કરવાના. 136માંથી 120 માઇનસ કરો, 16 વધ્યા, 16નું વર્ગમૂળ કાઢો, 4 ન્યૂટન આવી ગયો જવાબ. હું બોઈલો ગણતરી કરી, થોડીક મગજમાં રાખજો અને ઘરે પ્રેક્ટિસ કરજો, તમને ખબર પડી જશે કે આ સાચી વાત છે. તો બે બળ આપ્યો હોય ને એની વચ્ચેનો ખૂણો આપ્યો હોય તો તમને પરિણામી બળ આરામથી મળી જાય. ઓકે બાળકો, ચાલો આ જોઈ લ્યો પછી આપણે દાખલાઓ ગણીએ. ઓકે, હવે આપણે ઉદાહરણનો એક દાખલો આપ્યો છે એ જોઈએ, બરાબર. સમજો, ઉદાહરણ 1.5, એમાં રકમ આખા પેજની આપી છે, પણ બહુ આપણે સરળતાથી સમજીએ એમાં કંઈ છે નહીં. રકમ એ જોતા જઈને સાથે સાથે દાખલો પણ ગણતા જઈએ. એમાં એમ કહ્યું છે કે કોઈ એક વિદ્યુતભારિત ગોળો છે, એને અવાહક દોરી વડે લટકાવેલો છે. આ ગોળો એ છે, ધ્યાન આપજો. આ એક ગોળો બી છે, આ ગોળા ઉપર Q1 જેટલો વીજભાર છે, અને આ ગોળા ઉપર એ વીજભાર છે એ Q2 જેટલો છે. તો ત્યારે આ બંને ગોળાઓ જે છે એને અમુક અંતરે રાખી દીધા છે. જો આ અંતર R બરાબર 10 સેન્ટીમીટર છે, બે ગોળાઓ વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટર છે, બંનેના વીજભાર Q1 Q2 છે. તો આ અંતરનું અત્યારે R કહું છું. તો હવે આ બે ગોળા વચ્ચે લાગતું બળ હવાનું માધ્યમ છે, આ બંને વિદ્યુત ભારિત ગોળાઓ વચ્ચે લાગતું વિદ્યુત બળ કેટલું થશે? તો કે એ ફિઝિકલ કુલનના નિયમ મુજબ કે
ક્યુ વન ક્યુ ટુ બાય આર સ્ક્વેર, અત્યારે હું કિંમત નથી મૂકતો, એટલું બળ થાય આ સમીકરણ નંબર એક. હવે શું કીધું ખાસ સમજો, હવે એમ કીધું છે કે આ ગોળો એ છે ને ભાઈ, આ ગોળા એ સાથે વિદ્યુત ભાર વિહીન ગોળો સી એનો સંપર્ક કરાવવાનો, આપણે હાથેથી આમ સંપર્ક કરાવી છે, હવે ઓક્સિજનથી જોઈડો. હવે આ એ અને સી નો જેવો તમે સંપર્ક કરાવશો એવું શું થશે, તો કે આના ઉપરનો વીજભાર ક્યુ વન હતો, આનો વીજભાર ક્યુ થ્રી ઈ ઝીરો હતો, કારણ કે એ વિદ્યુત દ્રષ્ટિએ તટસ્થ, આમાં ક્યુ વન હતો. જેવો સંપર્ક કરાવ્યો હવે એ અને સી એનો વીજભાર થઈ ગયો ક્યુ વન વત્તા ઝીરો બાય ટુ, એટલે હવે વીજભાર થઈ ગયો ક્યુ વન બાય ટુ. પૂરું? તો કે હવે સંપર્ક બાદ એનો અને સી નો વિદ્યુત ભાર થઈ ગયો ક્યુ વન બાય ટુ. પછી શું કર્યું? પછી તો કે ભાઈ આ જે બી ગોળો હતો એને બીજા ડી ગોળા સાથે સંપર્ક કરાવ્યો. આપણે અહીંયા આમ અવાક્સટેન પકડ્યું છે, અવાક્સટેનથી આપણે આને હાથથી આમ કોન્ટેક્ટ કર્યો છે, અને અવાક્સટેનથી પકડી અને અહીં કોન્ટેક્ટ કરાવ્યો છે. તો હવે આની ઉપર વીજભાર કેટલો હતો? તો કે ક્યુ ટુ. આની ઉપર ક્યુ ફોર કેટલો હતો? તો કે ઝીરો. સંપર્ક કરાવ્યો તો પરિણામી વિદ્યુત ભાર ક્યુ ટુ વત્તા ઝીરો બાય ટુ કેટલો મળ્યો? ક્યુ ટુ બાય ટુ. કેનો? તો કે હવે બી અને ડી નો વિદ્યુત ભાર કેટલો થઈ ગયો? તો કે ક્યુ ટુ બાય ટુ. બરાબર સમજો આ પોઈન્ટ. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ધારો કે ક્યુ વન બરાબર 10 કુલમ્બ હતો અને ક્યુ ટુ બરાબર સપોઝ 20 કુલમ્બ હતો. ઉદાહરણ તરીકે આ 10 અને આ 20 હતો, 10 નો આની સાથે સંપર્ક કરાવો ને, એટલે હવે તો કે ક્યુ એ બરાબર ક્યુ સી ઇઝ ઇક્વલ ટુ 5 કુલમ્બ થઈ જાય. કેમ? તો કે એનો 10 હતો, સી નો હતો જ નહીં, અને આની સાથે સંપર્ક કરાવ્યો ત્યારે ક્યુ બી બરાબર ક્યુ ડી ઇઝ ઇક્વલ ટુ થઈ જાય 10 કુલમ્બ. સમજાનું? હવે શું કીધું આપણને? હવે એને એમ કીધું કે ભાઈ તો આ જે બે ગોળાઓ હતા કોણ? તો કે હવે સંપર્ક કરાવ્યા બાદ આ જે ગોળો સંપર્ક કરાવ્યા બાદ આ ગોળો જો કોને કોને ભેગા કર્યા છે એને કે હવે એ અને બી સંપર્ક કરાવ્યા બાદ એ અને બીના કેન્દ્રો વચ્ચેના અંતરની સરખામણીના બી ગોળાના પરિમાણ સમાન છે. ઓકે, તો સંપર્ક બાદ આપણને કીધું છે કે બી ને એની નજીક કેન્દ્ર વચ્ચે, ઓકે, બી અને એ હાલો સંપર્ક બાદ બી, તો બી નો આ ગોળો બી છે, એનો વીજભાર કેટલો થઈ ગયો? તો કે ક્યુ બાય ટુ, એટલે ક્યુ ટુ બાય ટુ છે. અને એ આ ગોળો એ છે, આ એનો વીજભાર સંપર્ક બાદ કેટલો છે? તો કે એનો વીજભાર ક્યુ વન બાય ટુ. આ સ્થિતિ એ અને બી નો સી અને ડી સાથે સંપર્ક કરાવ્યા બાદની સ્થિતિ છે. તો એ અને બી નો સી ડી સાથે સંપર્ક કરાવ્યો પછી ત્યારે એમની વચ્ચેનું અંતર આર જે છે ને એ 5 સેન્ટીમીટર કહી દીધું, એટલે આ આર ડેશ ઇઝ ઇક્વલ ટુ આર બાય ટુ કર્યું, મૂળ અંતર કરતા અડધું. તો હવે તેમની વચ્ચે લાગતું બળ, તો કે હવે તેમની વચ્ચે લાગતું વિદ્યુતીય બળ એફ ડેશ બરાબર કે, નવા ગોળાનો વીજભાર ક્યુ વન બાય ટુ, બીજાનો ક્યુ ટુ બાય ટુ, અને અંતર છે આર બાય ટુ નો સ્ક્વેર. તો એફ ડેશ ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ વન ક્યુ ટુ બાય ફોર ઇન્ટુ આર નો સ્ક્વેર, આ બેનો વર્ગ ઉપર વી જાય 4, એટલે આપણને મળ્યું ક્યુ વન ક્યુ ટુ બાય આર સ્ક્વેર. આ થઈ ગયું 5 સેન્ટીમીટરના અંતરે લાગતું બળ, અને એ બળ કેટલું થઈ ગયું? તો કે આ બળ જેટલું એના બરાબર એફ, એટલે કે કાંઈ ફેર પડે નહીં, શું થઈ જાય? તો કે એફ ડેશ બરાબર એફ.
હવે આ બળ તમારે ગણવું હોય તો જે કિંમત મૂકી એમાં કિંમત મૂકીને પણ તમે આ બળની ગણતરી કરી શકો. કઈ રીતે? તો કે માનો કે 10 ને 20 છે, તો એ બળ મારે શોધવું જ કેટલું થશે. જો કે એમ નમ રાખું, અહીંયા 10 એને ગુણ્યા 20, અને આર કેટલું હતું? તો કે આર 10 સેન્ટીમીટર હતું પહેલાં. 10નો વર્ગ 100 ગુણ્યા 10 ની માઇનસ 4 આવી ગયું, એટલે આ કેટલું મળ્યું? 2K × 10⁴ મળ્યું. જોજો અહીંયા ગણો, હવે કે એમને વીજભાર કેટલો થઈ ગયો? સ્પર્શ સંપર્ક 5, આ કેટલો થઈ ગયો? 10. અંતર કેટલું હતું? 10 નું 5, 5નો વર્ગ 25, એને ગુણ્યા 10 ની માઇનસ 4, 5 5 25 5 2 10, કેટલું મળ્યું? તો કે 2K × 10⁴ થઈ ગયું. હરખું જોઉંજી, આ 1 અને 2, મતલબ શું થઈ ગયું? F′ = F. એટલું સમજાણું બાળકો કે ના સમજાણું? ક્લિયર થયું એટલું? તો આ આપણું ઉદાહરણ 1.5 રેડી. હવે અહીંયા તમને હોમવર્કના દાખલા આપ્યા છે. જો પેલો દાખલો એમ કીધો કે F1 8 ન્યૂટન, F2 10 ન્યૂટન હોય તો બે બળો વચ્ચે 60 અંશનો ખૂણો હોય તો એમનું પરિણામી બળ શોધો. સૂત્ર હમણાં મૂક્યું હતું, આગળ એ જ મૂકવાનું છે. 2 મીટર એમ દળ જેટલું સમાન દળ અને ક્યુ જેટલો સમાન વીજભાર ધરાવતા બે કણોને એકબીજાથી 16 સેન્ટીમીટર અંતરે મૂકેલા છે. જો કોઈ પણ પ્રકારનું બળ અનુભવતા નથી તો Q/Mનું મૂલ્ય, કોઈ પણ પ્રકારનું બળ અનુભવે નહીં ને, એટલે વિદ્યુતીય બળ બરાબર વજન બળ ઉપરથી તમારે Q/Mનો ગુણોત્તર શોધવાનો છે. Fe કેટલું મૂકવાનું? એમ જેટલું સમાન દળ ને ક્યુ જેટલો સમાન વીજભાર છે, એટલે આ બળ Q²/R²ના mg, બસ પૂરું. અંતર આપી દીધું છે, રેડી. અને અહીંયા કોઈ પ્રકારનું બળ નથી અનુભવતા, એટલે અહીંયા એમ દળ જે છે એ જી જેટલું છે, પરંતુ આ ગુરુત્વાકર્ષી બળ જેટલું થશે. કારણ કે એમ જેટલું સમાન દળ ને ક્યુ જેટલું વીજભાર ધરાવતા બે કણ છે, એટલે બે કણ છે એટલે એમ જી નહીં લખી શકીએ. આપણે લખશું અહીં ગ્રેવિટેશનલ ફોર્સ અને અહીંયા વિદ્યુતીય બળ, બેને સરખાવવાના, Q/Mનો ગુણોત્તર શોધવાનો. સંબાજુ ત્રિકોણના શિરોબિંદુ ઉપર ક્યુ જેટલો સમાન વીજભાર મૂકેલો છે, તો સંબાજુ ત્રિકોણ આમ છે. માનો કે અહીંયા ક્યુ મૂકો, અહીંયા ક્યુ મૂકો, અહીંયા ક્યુ મૂકો, તો કોઈ એક વીજભાર ઉપર લાગતું બળ મારે શોધવું છે. તો આ આની ઉપર બળ શોધવું છે, તો આ 1 છે, આ 2 છે અને આ 3 છે, તો આ ત્રીજા ઉપર પહેલા વડે લાગતું બળ થયું, આ ત્રીજા ઉપર બીજા વડે લાગતું બળ થયું. બાજુની લંબાઈ A છે, આ ખૂણો 60 અંશનો, તો આ 60 થાય. હવે તમને આવડી જાય, બે બળ વચ્ચેનો ખૂણો 60 છે, આ બળ તો મળી જાય. અહીંયા ક્યુ વીજભાર છે, અહીંયા ક્યુ વીજભાર છે, અંતર A છે. ક્લિયર થઈ ગયું? એટલું તમારે હોમવર્કમાં કરવાનું છે. લેક્ચર અહીંયા સુધી રાખીએ છીએ આપણે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આના સંપાતપણાના સિદ્ધાંતને અનુરૂપ દાખલાઓ જે છે એ ગણીશું, અને પછી 10મા લેક્ચરની અંદર આપણે સ્ટાર્ટ કરશું વિદ્યુત ક્ષેત્ર. ચાલો, બેસ્ટ ઓફ લક.